अस्सलामुअलैकुम। गुड मॉर्निंग विद्यार्थी मित्रों। जेकेएम बीपीएस ऑनलाइन शिक्षण में आप सौનું हार्दिक स्वागत है। ધોરણ 2 તારીખ 23/11/2020 વાર સોમવાર। વિષય છે આપણો અંગ્રેજી। વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી વિષય છે એટલે તમને ખબર છે અંગ્રેજીની ચોપડી કાઢવાની છે અને સાથે નોટબુક પર પેન્સિલ રબર પણ હાથમાં રાખજો। અંગ્રેજીની ચોપડીમાં પાના નંબર 26 ખોલો। વિદ્યાર્થી મિત્રો પાર્ટ 5 સુધી આપણું કમ્પ્લીટ થઈ ગયું છે। આજે આપણે પાર્ટ 6 ની શરૂઆત કરીશું। તો પાના નંબર 26 પર પાર્ટ 6 આપેલું છે, જો એનું હેડિંગ આપેલું છે અહીંયા સ્ક્રીન પર પણ તમને દેખાશે। લેસન નંબર 6 સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ। વિદ્યાર્થી મિત્રો નોટબુકમાં નવું પાનું ખોલો, આજની તારીખવાર લખો અને પાર્ટ 6 નું હેડિંગ મારો। વિદ્યાર્થી મિત્રો સાઉન્ડ્સ એટલે અવાજો, એનિમલ્સ એટલે પ્રાણીઓ, એન્ડ એટલે અને બર્ડ્સ એટલે પક્ષીઓ, એટલે કે પ્રાણીઓ અને પક્ષીઓના અવાજો। આજે આપણે પાર્ટ 6 માં પ્રાણીઓ અને પક્ષીઓના અવાજો વિશે શીખવાના છીએ। ચાલો તો શરૂઆત કરીએ। ચાલો જુઓ, પહેલું ચિત્ર શાનું છે? કૂતરાનું છે, બરાબર। તો કૂતરાને શું કહેવાય ઇંગ્લિશમાં? ડોગ। હવે એ કેવો અવાજ કરે? બાઉ આવ। કેવો અવાજ કરે? બાઉ આવ। તો આને અંગ્રેજીમાં શું કહેવાય? બાર્ક। એ જે અવાજ કાઢે છે કૂતરો એને અંગ્રેજીમાં શું કહેવાય? બાર્ક, બરાબર। હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીંયા તમને ગુલાબી અક્ષરથી આપેલું છે BARKS, બાર્ક્સ, બરાબર। હવે અહીંયા તમને પાછળ એસ આપેલું છે, કેમ? કારણ કે આ સ્પેલિંગ બહુવચનમાં છે। હવે વિદ્યાર્થી મિત્રો જ્યારે કૂતરો અવાજ કરે છે ત્યારે તે 1-2 વાર સળંગ બોલે છે, બરાબર। એકવાર બોલીને બેસી રહેતો નથી, એટલે જ્યારે ભસે છે ત્યારે 1-2 વાર સળંગ બોલે છે, એટલે અહીંયા તમને સ્પેલિંગમાં બહુવચન સાથે આપેલું છે, એટલે અહીંયા પાછળ એસ આપેલું છે। તો બાર્ક્સ, BARKS, બાર્ક્સ। હવે બાર્કને ગુજરાતીમાં શું કહેવાય? તો ભસવું। શું કહેવાય? ભસવું। હવે તમારે નોટબુકમાં જો અહીંયા તમને સ્ક્રીન પર દેખાશે, નોટબુકમાં તમારે નંબર 1 મારીને આ રીતે લખવાનું છે। DOG ડોગ, સ્પેલિંગ બોલીને લખવાની છે। DOG ડોગ ડેશ BARKS, બાર્ક્સ, કૌંસમાં બાર્ક ડેશ ભસવું, કૌંસ પૂરો, બરાબર। એક જ વાર લખવાનું છે પણ વ્યવસ્થિત સ્પેલિંગ જોઈને સારા અક્ષરે લખજો, બરાબર। આ લખાઈ ગયું। તો ચાલો આગળ બીજું ચિત્ર જોઈએ આપણે। એક જ લાઈનમાં લખજો। ચાલો બીજું છે કેટ, બરાબર। કેટ, કેટ એટલે બિલાડી। હવે કેવો અવાજ કરે છે? મિયાઉ મિયાઉ। કેવો અવાજ કરે છે? મિયાઉ મિયાઉ। તો હવે આ મિયાઉને અંગ્રેજીમાં શું કહેવાય? તો મ્યુ। શું કહેવાય? મ્યુ। હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીંયા પણ તમને બહુવચનમાં સ્પેલિંગ આપેલી છે MEWS, મ્યુસ, પાછળ એસ આપેલો છે એટલે વંચાશે મ્યુસ, પણ એમ થાય મ્યુ। હવે જ્યારે બિલાડી અવાજ કાઢે છે ત્યારે એકવાર મિયાઉ કરીને બેસી રહેતી નથી, 1-2 વાર સળંગ બોલે છે, એટલે અહીંયા તમને સ્પેલિંગમાં બહુવચન સાથે આપેલું છે મ્યુસ, બરાબર, પણ એમ છે મ્યુ। હવે મ્યુને શું કહેવાય ગુજરાતીમાં? મિયાઉ મિયાઉ કરવું। શું કહેવાય? મિયાઉ મિયાઉ કરવું। તો તમારે બીજો નંબર મારીને નોટબુકમાં લખવાનું છે CAT, કેટ, એક જ લાઇનમાં લખવાનું છે, બરાબર। CAT કેટ ડેશ MEWS, મ્યુસ, કૌંસમાં મ્યુ ડેશ મિયાઉ મિયાઉ કરવું, કૌંસ પૂરો, બરાબર। એક જ વાર લખવાનું છે, પાનું ભરીને લખતા નહીં। ચલો આગળ ત્રીજો નંબર। આ શું દેખાય છે તમને? ગાય, બરાબર। ગાયને શું કહેવાય ઇંગ્લિશમાં? કાઉ। શું કહેવાય? કાઉ। હવે જે અવાજ કરે છે કેવો અવાજ કરે છે? મૂ। કેવો અવાજ કરે છે? મૂ, બરાબર। તો હવે જે અવાજ કરે છે એને અંગ્રેજીમાં શું કહેવાય? તો અંગ્રેજીમાં પણ એને કહેવાય મૂ। અહીંયા પણ તમને બહુવચનમાં સ્પેલિંગ આપેલી છે એટલે કે પાછળ એસ આપેલો છે MOOS, મૂસ, બરાબર। તો એમ છે મૂ। હવે મૂને ગુજરાતીમાં શું કહેવાય? તો ભાંભરવું। શું કહેવાય ગુજરાતીમાં? ભાંભરવું। ચાલો જુઓ, તમારે ત્રીજો નંબર મારીને એક જ લાઇનમાં લખવાનું છે COW, કાવ ડેશ MOOS, મૂસ, કૌંસમાં મૂ ડેશ ભાંભરવું, કૌંસ પૂરો। આ રીતે તમારે નોટબુકમાં સ્પેલિંગ જોઈને લખવાની છે, બરાબર। ચલો આગળ શું દેખાય છે ચિત્રમાં તમને? જુઓ ચોપડીમાં પણ છે જ, બરાબર। શું છે? શીપ। શીપ એટલે ઘેટું, બરાબર। જુઓ શીપની સ્પેલિંગ આપેલી છે SHEEP, શીપ। હવે શીપ કેવો અવાજ કરે છે?
બાબા કેવો અવાજ કરે છે? બાબા. તો હવે જે બાબા અવાજ કરે છે એને ઇંગ્લિશમાં શું કહેવાય? બ્લીટ. શું કહેવાય ઇંગ્લિશમાં? બ્લીટ. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીંયા પણ તમને બહુવચનમાં આપેલું છે બ્લીટ્સ. તો એની સ્પેલિંગ શું છે? BLEATS, બ્લીટ્સ. બરાબર. હવે જે બ્લીટ કરે છે, જે અવાજ કાઢે છે, એને ગુજરાતીમાં શું કહેવાય છે? બે બે કરવું. શું કહેવાય ગુજરાતીમાં? બે બે કરવું. બરાબર. ચલો નોટબુકમાં લખો નંબર 4 મારીને, શીપ ડેશ બ્લીટ્સ કૌંસમાં બ્લીટ કૌંસ ડેશ બે બે કરવું કૌંસ પૂરો. બરાબર. નંબર 4 મારીને એક જ લાઈનમાં આ લખવાનું છે. ચલો આ લખાઈ જાય. આગળ જુઓ, બીજું ચિત્ર શાનું દેખાય છે તમને? ભૂંડનું. બરાબર. તો ભૂંડને શું કહેવાય ઇંગ્લિશમાં? પીગ. PIG, પીગ. હવે પીગ છે એ કેવો અવાજ કરે છે? ઓઈંક ઓઈંક ઓઈંક. કેવો અવાજ કાઢે છે? બરાબર. ઓઈંક ઓઈંક. તો હવે જે ઓઈંક અવાજ કાઢે છે એને ઇંગ્લિશમાં શું કહેવાય? તો ગ્રન્ટ. શું કહેવાય ઇંગ્લિશમાં? ગ્રન્ટ. જો અહીંયા સ્પેલિંગ આપેલી છે GRUNT, પાછળ S આપેલું છે કારણ કે બહુવચનમાં સ્પેલિંગ છે ગ્રન્ટ્સ. GRUNTS, ગ્રન્ટ્સ. બરાબર. હવે આ જે ગ્રન્ટ છે એને શું કહેવાય ગુજરાતીમાં? ડરકવું. શું કહેવાય? ડરકવું. ચલો નોટબુકમાં લખો આગળ નંબર મારીને, PIG પીક ડેશ ગ્રન્ટ્સ કૌંસમાં ગ્રન્ટ ડેશ ડરકવું કૌંસ પૂરો. બરાબર. લખાઈ ગયું. ચલો આગળનું ચિત્ર જોઈએ. શું છે? ગધેડો. શું દેખાય છે તમને? ગધેડો. બરાબર. તો ગધેડાને શું કહેવાય ઇંગ્લિશમાં? ડોંકી. DONKEY, ડોંકી. હવે ડોંકી કેવો અવાજ કરે? હી હો હી હો. બરાબર. હવે જે અવાજ કરે છે એને ઇંગ્લિશમાં શું કહેવાય? બ્રે. શું કહેવાય ઇંગ્લિશમાં? બ્રે. બરાબર. જો અહીંયા સ્પેલિંગ આપેલી છે BRAY, બહુવચનમાં S આપેલું છે એટલે બ્રેસ. BRAYS, બ્રેસ. બરાબર. હવે આ જે બ્રે છે એને ગુજરાતીમાં શું કહેવાય? ભૂંકવું. શું કહેવાય ગુજરાતીમાં બ્રેને? ભૂંકવું. ચલો આગળ નંબર મારીને લખો ડોંકી. DONKEY, ડોંકી ડેશ બ્રેસ BRAYS, બ્રેસ કૌંસમાં બ્રે ડેશ ભૂંકવું કૌંસ પૂરો. વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત સારા અક્ષરે બોલીને લખજો. ચલો આગળ શાનું ચિત્ર છે? કાગડો. બરાબર. ઓળખો છો ને? તો કાગડાને શું કહેવાય ઇંગ્લિશમાં? ક્રો. શું કહેવાય? ક્રો. તો ક્રોની સ્પેલિંગ શું છે? CROW, ક્રો. હવે ક્રો જે છે એટલે કાગડો છે એ કેવો અવાજ કરે છે? કેવો? ક ક ક. બરાબર. ચલો તો એવો અવાજ કરે છે. જો એની સ્પેલિંગ શું છે કોની? CAW, બહુવચનમાં આપેલું છે એટલે S એટલે કોસ. બરાબર. તો હવે જે ક કરે છે એને ગુજરાતીમાં શું કહેવાય? તો કા કા કરવું. શું કહેવાય ગુજરાતીમાં? કા કા કરવું. ચલો સ્પેલિંગ લખો CROW, ક્રો ડેશ CAWS, કોસ કૌંસમાં કો ડેશ કાકા કરવું કૌંસ પૂરો. બરાબર. ચલો આગળ શાનું ચિત્ર છે? કૂકડાનું ચિત્ર છે. બરાબર. કૂકડાનું ચિત્ર દેખાય છે ને તમને? એને શું કહેવાય ઇંગ્લિશમાં? કોક. શું કહેવાય? કોક. ચલો જુઓ એ કેવો અવાજ કરે છે? કોકડુડલી ડુ. કોકડુડલી ડુ. બરાબર. હવે જે છે એને ગુજરાતીમાં શું કે ઇંગ્લિશમાં શું કહેવાય? ક્રો. શું કહેવાય? ક્રો. બરાબર. તો એ જે ક્રો છે એની સ્પેલિંગ જો ઉપર આપેલી છે CROWS, ક્રોસ. બરાબર. એ પણ બહુવચનમાં આપેલું છે એટલે પાછળ S આપેલું છે ક્રોસ. CROWS, ક્રોસ. હવે જે ક્રો છે એને ગુજરાતીમાં શું કહેવાય? તો કુકડી કૂક કરવું. શું કહેવાય? કુકડી કૂક કરવું. વિદ્યાર્થી મિત્રો આજે આપણે પાઠ 6માં આ કૂકડા સુધી એટલે કે કોક સુધી સમજી ગયા. હવે જે આગળનું બાકી છે એ આપણે આવતા પીરિયડમાં જોઈશું. વિદ્યાર્થી મિત્રો આ તમારે નોટબુકમાં વ્યવસ્થિત સારા અક્ષરે એક જ વાર લખવાનું છે. બરાબર. આ કોકની સ્પેલિંગ પણ નીચે લખી લેજો. અલ્લાહ હાફિઝ. થેન્ક યુ.